વેલકમ ટુ રસોઈની રંગત. હું છું શ્રુતિ અને આજે આપણે બનાવીશું ચાના મસાલાની રેસીપી. વિન્ટર સિઝન ચાલુ થઈ ગયું છે અને મોર્નિંગમાં જો ગરમ ગરમ મસાલાવાળી ચા મળી જાય તો આખો દિવસ તમારો તાજગી ભર્યો જાય છે. તે સિવાય રૂટિનમાં પણ ઘણા લોકોને મસાલાવાળી ચા ખૂબ જ પસંદ આવતી હોય છે. તો બજાર કરતાં પણ ખૂબ જ સરસ, તાજો અને ફ્લેવરફુલ ચાનો મસાલો ફક્ત તમે 5 જ મિનિટમાં બનાવીને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તેને કેવી રીતે બનાવવું તે જોઈ લઈએ. વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દો જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા થોડા ખડા મસાલા લીધા છે, જેમાં મેં 15 ગ્રામ ગ્રીન ઇલાયચી લીધી છે. 2-3 નંગ તમે કાળી ઇલાયચી મોટી આવે છે તે પણ તમે લઈ શકો છો. તે સિવાય 10 ગ્રામ લવિંગ લીધા છે. તજના ટુકડા લીધા છે 5-6 નંગ, જેને મેં નાના નાના ટુકડા કરી લીધા છે. તે સિવાય મેં 50 ગ્રામ સૂંઠ પાવડર લીધો છે. સૂકી સૂંઠને તમે મિક્સર જારમાં પીસીને પણ પાવડર બનાવી શકો છો. આ પાવડર તમને સરળતાથી કરિયાણા સ્ટોરમાં મળી જાય છે. મેં તૈયાર જ લીધો છે. તે સિવાય મેં 1 ચમચી લીલી વરિયાળી લીધી છે. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ચામાં. તે સિવાય જે બહાર ચાનો મસાલો મળે છે તેની અંદર પણ વરિયાળી એડ કરવામાં આવે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરી શકો. તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તે સિવાય મેં 10 ગ્રામ મરી લીધા છે. અડધો મેં જાયફળનો ટુકડો લીધો છે. તો સૂંઠ પાવડરને આપણે સાઈડ પર મૂકી દઈએ. આ બધાને ડ્રાય રોસ્ટ કરવાના છે, તો તેના માટે મેં ગેસ પર એક પેન મૂકી દીધું છે. તેની અંદર આપણે બધા મસાલાને એડ કરી દઈએ. જાયફળ આપણે થોડી વાર પછી એડ કરીશું. એકદમ લો ગેસ પર આને આપણે 1 થી 1.5 મિનિટ માટે શેકી લેવાનું છે. જો તમારે રોસ્ટ ના કરવા હોય તો તડકાની નીચે પણ તમે તેને 2 થી 3 કલાક માટે રાખી શકો છો અને પછી તેને પીસી શકો છો. હવે આપણે જાયફળ છે એને પણ એડ કરી દઈએ અને બધું તમારે લો ફ્લેમ પર જ તમારે એને શેકવાનું છે. 1 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા બધા ખડા મસાલા શેકાઈ ગયા છે. હવે આને આપણે ઠંડા કરવાના છે. તો બધા મસાલા ઠંડા થઈ ગયા છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈએ. મિક્સર જારની અંદર આપણે આ બધા મસાલા એડ કરી દઈએ અને એને પીસી લેવાનું છે. આનો એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે તમારે. તો મેં ફાઇન પાવડર બનાવી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આની અંદર આપણે સૂંઠ પાવડર એડ કરવાનું છે. તો આને એકવાર પીસી લેવાનું છે આપણે. તો આપણું ચાનો મસાલો પીસાઈ ગયો છે અને એકદમ આપણો પરફેક્ટ ચાનો મસાલો તૈયાર થઈ ગયો છે. કોઈ પણ એરટાઇટ કન્ટેનર યા તો જાર હોય તેની અંદર તમે સ્ટોર કરી શકો છો. આ ચાનો મસાલો તમે બનાવ્યા પછી આરામથી 4 થી 5 મહિના સુધી તેને સ્ટોર કરી શકો છો અને આ ચાનો મસાલો તમે ફક્ત 5 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. જો તમારા બાળકો બહાર એટલા રહેતા હોય તો તમે આ રીતે ચાનો મસાલો તૈયાર કરીને તે લોકોને આપી શકો છો અને તે લાંબો સમય સુધી સ્ટોર કરી શકે છે. ઘણી જગ્યાએ બહારની ચા સારી નથી મળતી હોતી, તો આ રીતે ચાનો મસાલો બનાવ્યા પછી તમે તેને લાંબો સમય સુધી યુઝ કરી શકો છો. તો તૈયાર છે આપણો ચાનો મસાલો. હવે આ ચાના મસાલામાંથી આપણે ચા બનાવીએ. તો તેના માટે મેં એક પેન ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર હું 1 કપ પાણી એડ કરું છું. અહીંયા હું 2 કપ ચા બનાવી રહી છું, એટલે મેં 1 કપ પાણી એડ કર્યું છે. પાણી થોડું બોઇલ થાય પછી તેની અંદર 1.5 ચમચી મેં ચાની પત્તી એડ કરી છે. ચાનો કલર તમને જેટલો ડાર્ક યા લાઇટ જોઈતો હોય તે પ્રમાણે તમે ચાની પત્તી યુઝ કરી શકો છો. 2 ચમચી અહીંયા ખાંડ એડ કરું છું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અને 1/4 ચમચી અહીંયા જે આપણે ચાનો મસાલો બનાવ્યો હતો એડ કરવાનો છે. પાણીને પ્રોપર બોઇલ થવા દો. પાણી બોઇલ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે 1 કપ દૂધ એડ કરવાનું છે. દૂધની ક્વોન્ટિટી જો તમારે ઓછી નાખવી હોય તો તમે ઓછી નાખી શકો છો. મેં 1 કપ પાણી લીધું છે ને 1 કપ મેં દૂધ લીધું છે અને 1 થી 2 મિનિટ માટે બોઇલ કરી દો. આપણી ચા બોઇલ થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરીને આપણે એને સર્વ કરીએ. તો તૈયાર છે આપણી મસાલાવાળી ચા. આ મસાલા ચાને આપણે માટીના કુલ્લડમાં સર્વ કરીશું જેથી ચાનો ટેસ્ટ ડબલ થઈ જાય. તો તૈયાર છે આપણી ગરમા ગરમ મસાલાવાળી ચા. તો આ રીતે પરફેક્ટ માપ સાથે અને ફક્ત 5 જ મિનિટમાં તમે ચાનો મસાલો તૈયાર કરી શકો છો. ચાના મસાલાને સમર સિઝનમાં અલગ રીતે તૈયાર કરવામાં આવે છે અને વિન્ટર સિઝનમાં અલગ રીતે તૈયાર કરવામાં આવે છે. મેં અત્યારે જે ચાનો મસાલો તૈયાર કર્યો છે તે વિન્ટર સિઝન માટે છે. તો આ રીતે તમે ફક્ત 5 જ મિનિટમાં
ચાનો મસાલો તૈયાર કરી શકો છો. તેમાંથી તમે મસાલાવાળી ચા અને મસાલાવાળું દૂધ પણ તૈયાર કરી શકો છો. આઈ હોપ તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે.